કડવું 32. સહિયર સતરું શેં થઈને લાગી, મેં સ્વપ્નમાંથી જગાડી રેહો. ઉમિયાનો વર આજ સફળ થયો ને, જપતાં દહાડી દહાડી રેહો. અધવચ કૂવામાં મુજને ઉતારી રે, વચ્ચેથી વરત મેલ્યું વાઢી રેહો. સહિયર રે બાગ બગીચામાં ફૂલ ફૂલ્યા છે રેહો, છેતરી જાય છે દહાડી દહાડી રેહો. સહિયર રે ભૂંડી સહિયર શતરું શે થઈને લાગી, મને સ્વપ્નમાંથી જગાડી રેહો. કડવું 33. ચંદા તું તો જીવો કરોડ વરસ, સ્વપ્ને થયો સંયોગ. શાપ દઉં છું સૂરજ દેવતા, મુજ જોગે પડ્યો વિજોગ. સ્વપ્નમાં મારા પિયુજી શું, અમે કરતા લીલા લહેર. અમૃત રસ હું પીતી હતી, તેમાં તે મેલ્યું ઝેર. કંથ વિજોગણ કામિની ગઈ પંડિતની પાસ, હું તમને પૂછું પંડિતો, એક દિન કિતના માસ. ફરી ફરી પંડિત એ કહે, સાંભળ ઓખા કરજોડ. એક પળ પીયું વિના લાગે વરસ કરોડ. ઓખા પૂછે ઓ પંખીડા, તારી બે પાંખો માંગીશ. હું મારા સાજનને મળી, તારી પાંખો પાછી દઈશ. પાંખ પ્યારી પંથ વેગળા, તારો પિયું કોણ જ દેશ. કોણ રંગે તારો પિયું હશે, પહેરે કોણ જ વેશ. લેખ છઠ્ઠી તણા તે મટી કયમ જાય, કરમે લખ્યું તે ભોગવે, તેની પક્ષ કરે જદુરાય. મધ્ય નિશા સામે રે માળિયામાં રોતી રાજકુમારી, ક્યાં ગયો રે બાઈ મારા સ્વપ્નનો ભરતાર. મીંઢળ મારું ક્યાં ગયું રે, બાઈ મારો ચૂડલો હતો જે હાથ. પિતામાં ઢળી ગયું રે, બાઈ મારે અમૃત આવ્યું જે હાથ રે. પિયું પરદેશિયા રે, ભૂંડા મને લીધી શે નવસાથ. આજ વેરણ થઈ રે, બાઈ મારા સ્વપ્ના કેરી રાત. લાવ સખી વિષ પીયું રે, બાઈ મારો કાઢું પાપી પ્રાણ. હવે હું કેમ કરું રે, બાઈ મને વાગ્યા વિરહના બાણ. પાપી મારો જીવડો રે, ઓખા બાઈએ પડતું મેલ્યું ધરણ. રોતા રોતા જ્યાં ગયા રે, ઓખા બાઈએ રોપ્યા વાડી વન. નાથ મેલી ગયા રે બાઈ, મારા કોણ જન્મના પાપ. આજ વેરણ થઈ રે, બાઈ મારા સ્વપ્ના કેરી રાત. જોબન મેં તો જાળવ્યું રે, જાણ્યું મારા પ્રભુને ભેટ ધરીશ. જો પ્રભુ નહીં મળે રે, હું તો મારા પ્રાણ તજીશ. કડવું 34. ઓખા રૂવે ચિત્રલેખા વિનવે, ઘેલી સહિયર નવ રોય. સ્વપ્ને દીઠું જો નીપજે, તો દુઃખ ન પામે કોઈ. જળ વલોવે માખણ નીપજે, લુખું કોઈ ન ખાય. મને વહાલી હતી સખી તું, તો ચિત્ર લેખાય. વેરણ થઈ વિધાત્રી, જેણે આડા લખિયા આંખ. એક વાર આવે મારા હાથમાં, તો ઘસીને વાઢું નાખ. કરમ લખાવે તો લખે, ભરીને મેલ્યો આંખ. કરણીના ફળ ભોગવે, તેમાં વિધાત્રીનો શો વાંક. વિધાત્રી આપે તેને લક્ષ્ય દિયે, ન આપે તેને છેક. એકવાર પોકારે બારણે, તેને પુત્રી જન એક. લાંચ લઈ લખતી હતી, તો આપત સહુથી પહેલું. મારા પિયું વિજોગણ જાણતી, મારું મરણ લખાવત વહેલું રે. કડવું 35. સ્વપ્નું સાચું ન હોય સહિયર મારી, સ્વપ્નું સાચું ન હોય.
ટેક એક રંક હતો તે રાજ્ય પામ્યો, સ્વપ્નાંતરમો ઝાર રે. હસ્તી ઝૂલે તેને બારણે, રથ ઘોડા પરમ વિશાળ રે. જાગીને જોવા જાય ત્યારે, ગંધર્વ ન મળે એક સ્વપ્નું. એક નિર્ધનિયો તે ધન પામ્યો, સ્વપ્નાંતરમાં સાર. તેના દેશ વિદેશ વહાણ ચાલે, વાણો તરછે સાર. જાગીને જોવા લાગ્યો ત્યારે, કોને લાવે પાસ સ્વપ્નું. એક મૂરખ હતો સ્વપ્નાંતરમાં ભણ્યો વેદ પુરાણ. જાગીને ભણવા જાય ત્યારે, મુખે ન આવડે પાષાણ સ્વપ્નું. એક વાંજિયો તે સ્વપ્નાંતરમાં વેગે પામ્યો બાળ. જાગીને જ્યારે જોવા જાય ત્યારે, કોનું લાવે બાળ. સ્વપ્નું સાચું ન હોય સહિયર મારી, સ્વપ્નું સાચું ન હોય. કડવું 36મું. ચિત્ર ચાલીને વાનો વાળીને, રંગ ભેળીને પટ મેલીને, લેખણ લાવીને કરમાં શાહીને, રંગ ભરતી રે ચિત્ર કરતી રે. હે સ્વર્ગલોક લખાય રે, લખ્યા સ્વર્ગલોકના રાય રે. સુરલોક લખ્યા, ભળલોક લખ્યા, જનલોક અને તપલોક લખ્યા. સત્યલોક લખ્યા, વૈકુંઠ લખ્યું, ગણલોક લખ્યા ને ગાંધર્વ લખ્યું. હવે ઓખા બાઈ તમે ઓરા આવો ને, આમાં હોય તે વહાલો બોલાવો રે. ઓખા આવીને કાગળમાં જોય રે, એ તો રાત્રે લોચન રોય રે. બાળ્ય બાળ્ય આ તો નથી ગમતું રે, એણે રણવગડામાં મેલો જઈને રમતું રે. ચિત્ર ચાલીને વાનો વાળીને, લખાણ લાવીને કરમાં શાહીને, રંગ ભેળીને પટ મેલીને, હવે પાતાળ લોક લખ્યા રે. અતળ લખ્યું, વિતળ લખ્યું તેણી વાર રે. લખ્યા પાતાળ લોકના રાય રે. નાગલોક લખ્યા તેણી વાર રે. વાસુકી નાગ લખ્યા, ત્રિશ્વક નાગ લખ્યા, પુંડરીક નાગ લખ્યા ને મણિધર નાગ લખ્યા. શેષ નાગ લખ્યા તેણી વાર રે. મારી ઓખાબાઈ સલૂણા ઓરા આવો ને, આમાં હોય તેને હસીને બોલાવો ને. બળ્યું બળ્યું એનું દર્પ રે, હું શું સ્વપ્નાંતરમાં પરણી આવા સર્પ રે. આ તો કાળા લીલા પીળા સાપ રે, લખનારા ચિત્રલેખા તારા બાપ રે. ચિત્ર ચાલીને વાનો વાળીને, દીવો બાળીને, કાજળ પાડીને, મૃત્યુલોક લખાય રે. લખ્યા મૃત્યુલોકના રાય રે. અજમેર લખ્યું ને અલિયાવર લખ્યું, મુલતાન લખ્યું, મારવાડ લખ્યું, ખુરાસન લખ્યો ને બંગાળ લખ્યો ને એકમુખા લખ્યા ને અષ્ટમુખા લખ્યા ને શ્વાન મુખા લખ્યા, માંજર મુખા લખ્યા, હસ્તી મુખા લખ્યા ને ગંધર્વ મુખા લખ્યા. લખી વનસ્પતિ ભાર 18 રે. ઓખા આવી જુઓ ભરથાર રે. બાઈ કાગળ લખ્યો તે તારો પાડ રે. હું શું સ્વપ્નાંતરમાં પરણી આવા ઝાડ રે. બાઈ લખતા તે લેખણ તૂટી રે. ખડિયામાંથી રોશનાઈ ખૂટી રે. થયો કાગળનો અંબાર રે, તને સ્વપ્નું નથી લાગ્યું સાચું રે. કડવું 37મું. સોરઠ દેશ સોહામણો, મુજને જોયાના કોડ. રત્નાગર ગોમતી ત્યાં, રાજ કરે રણછોડ. સોરઠ દેશ સોહામણો, ન ચઢ્યો ગઢ ગિરનાર. ન નાયો ગંગા ગોમતી, તેનો એળે ગયો અવતાર. સોરઠ દેશ સોહામણો, ઢેલ ગેલ કરંત. ગંગોદક ભરી કંચુકી રાય, હરિ ચરણે ધરંત. સોરઠ સુઘડ માનવી, રોજ નિત નિત કરે વહેવાર. એક નગર રહી માનવી, કરે ઊભો ઊભો જુહાર. આજ રે સ્વપ્નામાં દીઠા, ગોમતીના નીર રે.
આજ રે સ્વપ્નામાં દીઠા હળધરજીના વીર રે, આજ રે સ્વપ્નામાં દીઠું સુંદર વર ભરથાર. તેથી અમે અડધા ઊંઘ્યા ને અડધા જાગતા રે. કડવું 38મું. ચિત્ર ચાલીને વાનો વાળીને રંગ ભેળીને પટ મેલીને રંગ ભરતી રે, ચિત્ર કરતી રે લેખણ લાવીને કરમાં શાહીને. હવે સોરઠ દેશ લખાય રે, ત્યાં નગર લખ્યું દ્વારકાય રે. લખી જાદવપતિ રાજધાની, તેની શોભા સૂરજ શી સમાણી રે. લખ્યો જાદવ પરિવાર રે, ઉગ્રસેન લખ્યા તેણી વાર. કૃતવર્મા લખ્યા, સાત્વિક લખ્યા, ઔધવ લખ્યા ને અક્રૂર લખ્યા. વાસુદેવ લખ્યા તેણી વાર, ઓખા આવી જુઓ ને ભરથાર રે. બાઈ તે તો એંધાણી મળ્યા ઘરડાને માથે પડ્યા રે. તેને માથે મુગુટ કુંડળ કાન રે, એવા લખ્યા જો ભગવાન રે. ઓખા આવી જુઓ ને ભરથાર રે. બાઈ તેના સરખું રૂપને તેના ચાળા રે. મારા નાથજી ગોરા અને આ અતિ કાળા રે. તેને વડ સસરો સહુ કહેતા રે. હું પરણી ત્યારે ચોરી સાહીને રહેતા રે. લખ્યા કૃષ્ણ તણા કુમાર રે, 1,80,000 રે. એથી આગળ લખ્યા તેણી વાર રે. ઓખા આવીને જુઓ ને ભરથાર રે. એ તો રીંછડીના બાળ રે, એના માથે મોટા વાળ રે. એના કુળમાં મારો કંથ રે, અને ધાવણના છે દંત રે. એ તો રૂપાળો ને ઊંચો રે, એના મોઢે ઝીણી મૂછો રે. ત્યારે લખિયા પ્રદ્યુમન રે, ઓખાનું માન્યું મન રે. જાણે હોય કોઈ રે, મુझને પરણ્યો તેનો મોય રે. એને સગો સસરો સહુ કહેતા રે. હું પરણી ત્યારે મારી પાસે રહેતા રે. વલણ એમ કહીને અનિરુદ્ધ લખિયા, ક્ષણો ન લાગી વાર રે. મુખ મરડી ઊભી રહી, બાઈ એ મારો ભરથાર રે. કડવું 39મું. ચિત્રલેખાના હાથમાંથી પેલું લખ્યું પૂતળું જેહ, પ્રેમ આણી ઓખાબાઈએ ઝૂંટવી લીધું તેહ. ઘરમાં જઈને કામની કાંઈ દેશે આલિંગન, માળિયામાં એ મેલી ચાલ્યા પ્રાણ તણા જીવન. આણી વાર હું નહીં જવા દઉં, મેં ઝાલ્યો તમારો છેડો. મારા પિયુજી પરહરો, તો મુझને જલ્દી તેડો. ચિત્રલેખા એણી પેર બોલી સજોડે છે, તે તો પહોંચ્યા દ્વારકામાં. આ તો ચિત્રામણનો ઘોડો રે. કડવું 40મું. આપો આણી એ વરમુને આપો હો આણી, નિકર કાઢવું મારો પ્રાણ મુને આપો હો આણી. ટેક મેં સ્વપ્ને દીઠો જે છોગાળો રે, તેની પાપણનો છે ચાળો રે. મારું મનડું હર્યું લટકાળે, તે વર મુને આપો હો આણી. જેના દીર્ઘ બાહુ અજાન રે, મકરાકૃત કુંડળ કાન રે. અંગ શોભે ભીને વાન, તે વર મુને. જેના લક્ષણ 20 રે, મુને પરણી ગયો છે કાલ રે. તેને વરસ થયા 10-12, તે વર મુને. વરની લટકતી છે ચાલ રે, મને પરણી ગયો છે કાલ રે. તેને ટપકું કીધું ગોરે ગાલ, તે વર મુને. રાજે પિતાંબર પરિધાન રે, મને કહેતો ગયો નહીં નામ રે. ત્યારે ક્યાંથી સરે મારું કામ રે, તે વર મુને. ચિત્રલેખા બોલી વાણ રે, સહિયર કેમ થઈ અજાણ રે. બાઈ દ્વારકા તે જાય કોણ, તે વર મુને. કોટ કાંગરે ચામુંડાય રે,
56 કરોડ છે ચોકી માય રે, ચક્ર જળ હળતું ત્યાંય રે, મુને મારે હેલા માય રે, તે વર મુને. કડવું 41. ઓખા કહે સુણ સાહેલી, લાવ્ય કંથને વહેલી વહેલી, બાઈ તું છે સુખની દાતા, લાવ્યા સ્વામીને સુખ શાતા. ચતુરાને કહે ચિત્રલેખા બાઈ, આણ્યાના ઉપાય કેવા, દૂર પંથ દ્વારામતી, કેમ જવાય મારી વતી. ત્યાં જઈ ન શકે રાય કેશક, રક્ષણ કરે સુદર્શન ચક્ર. જાવું જોજન સહસ્ત્ર 11, તારો કેમ આવે ભરથાર. નયણે નીરની ધારા વહે છે, કર જોડી કન્યા કહે છે, બાઈ તારી ગતિ છે મોટી, તને કોઈ કરી શકે ન ખોટી. સહિયરને સહિયર વહાલી છે, મેં જમણા હાથે ઘાલી, આપણે બેઉ જણ સંગાથી, તું પ્રાણદાતા છે વિધાત્રી. મા બાપ વેરી છે મારા, મેં તો ચરણ સેવ્યા છે તમારા. વિધાત્રી તું દીન દયાળ, એમ કહી પગે લાગી બાળ. ચિત્રલેખાએ ધારણા દીધી, પછી દેહ પક્ષિણીને કીધી. કડવું 42. ચિત્રલેખા કહે ઓખાબાઈ, મારે દ્વારકામાં જાવું, પ્રભુના ઘરમાં ચોરી કરવી, નથી લાડવો ખાવું. 11 સહસ્ત્ર જોજન જાવું, હરવા શ્રી જગદીશ. સુદર્શન ચક્ર જો મળે તો, છેદે મારું શીશ. બાઈ મુજને જાણતો નવ પડે, ને જેમ તેમ વહેલી થાને. લાવ્ય મારા કંથને તું, ખોટી થાય છે શાને. જાતિ વેળા ઓખા કહે છે, મારો વર રૂડો, કર્મે મળ્યા છે કુંવારા, માટે રખે પહેરતા ચૂડો. ચિત્રલેખાએ કહેવા માંડ્યું, મનમાં રાખજે ધીર, સ્વપ્નામાં પરણી ગયો, મારી માડી જાયો વીર. ત્યારે ઓખા કહેવા લાગી, જોઈ રહી વાટડી, મારો વર રૂડો જાણી, રખે ઓઢતી ઘાટડી. હું નહીં ઓઢું ઘાટડી, તું એ શું બોલી વાત, તુજ સ્વપ્નમાં પરણી ગયો, મારી માડી જાયો ભ્રાત. એવું કહીને ઉપડી તે પવન વેગે જાય, આકાશ માર્ગે સંચરી, પહોંચી ગોમતી જ્યાંય. ગોમતીમાં મર્દન કર્યું ને વિચાર્યું તે ઠામ, પ્રભુના ઘરમાં ચોરી કરવી નહીં, એ કલાનું કામ. પછી તેણે નારદ મુનિ સંભાર્યા, તત્ક્ષણ આવ્યા ઘાય. કહે રે મુજને કેમ સંભાર્યો, ચિત્રલેખાબાઈ. બાણાસુરની દીકરીને લાગ્યું છે સ્વપ્ન, અનિરુદ્ધ સેજ વરી ગયો, વિહવળ થયું મન. ચોરી કરવા હું આવી, સુદર્શન આડું થાય, તે માટે તમને સંભાર્યા, કરવા મારી સહાય. નારદ કહે છે, ઓરે બાઈ, એમાં તે શું કામ, એક તામસી વિદ્યા એવી, ભણાવું ઊંઘે બધું ગામ. ચિત્રલેખા કહે સાચું કહ્યું, પણ છે તરવા જગદીશ, પહેલું સુદર્શન ચક્ર મળે તો, છેદે મારું શીશ. ચક્રની ચિંતા નવ કરશો, જે માર્ગે જાશે ચોકી કરવા, તેને માર્ગે હું જઈશ. બેસાડીશ વાતો કરવા, પછી તામસી વિદ્યા ભણાવી, જીવે જપતી જાય. 64 કળામાં ચામુંડા તે, બમણે જોરે જાય. ગામ તો ધારણ પડ્યું, ઊંઘ્યા સઘળા લોક. ચિત્રલેખા નગરમાં પેઠી, મૂકી મનનો શોક. નારદે વિચાર્યું, ચિત્રલેખા અનિરુદ્ધને લઈ જશે, શિવ અને શામળીઓ વઢશે, યુદ્ધ જોવા જેવું થાશે. ચક્કર ચોકી કરતું આવ્યું, માર્ગમાં નિર્ધાર. તે માર્ગે સામા મળ્યા, નારદ બ્રહ્મકુમાર. નારદ કહે છે ચક્કરને, દહાડે જાય છે ફરવા, એક ઘડીવાર બેસને
મુજ સાથે વાતો કરવા. તું ને હું ક્યાં મળીશું, તું સાચી કહે ને વાત. કોઈ દહાડો મુજને સંભારે દ્વારકાનાથ. ચક્કર મુખથી બોલ્યું, વળી મારું તે ધન્ય ભાગ્ય, તમારા દર્શનનો તો ક્યાંથી પામું લાભ. ભોળું ચક્કર સમજ્યું નહીં, બેઠું નિરાંત લઈ. પેલી નારી નગરમાં પેઠી, ચોરી કરવા ગઈ. જોતી જોતી જ્યાં ગઈ, કૃષ્ણ તણું તે ભવન. ત્યાંથી આઘેરી પરવરી, જ્યાં પોઢ્યો પ્રદ્યુમન. ત્યાંથી આઘેરી પરવરી, જ્યાં મહારથી કેરો વીર. સોડ ઘાલીને પોઢ્યો, મહાધનુષ્ય ધારી ધીર. હમણાં એને જો જગાડું, મારી કેડ કકડાય. માથે હિંડોળો લઈ લીધો, ને ઉલટ અંગન સમાય. જુગત અંબે, જે જુગત અંબે કરતી જાય. હિંડોળો લઈ જતા દીઠી, નારદે તો ત્યાંય. હિંડોળો લઈ પરવરી, ને સમર્યા વૈકુંઠરાય. પવન વેગે સંચરી, આકાશ માર્ગે જાય. બે ઘડીમાં આવી પહોંચી, શોણિતપુર મોઝાર. તે ઠેકાણે નારદજીએ મનમાં કર્યો વિચાર. એ જ્યારે ગઈ ત્યારે હું એ મારે જાઉં. તેણે તેનું કામ કર્યું, ખોટી સિદ્ધને થાઉં. નારદજી કહે છે ચક્કરને, તું નીકળ્યું ચોકી કરવા. આટલી વાર મૂર્ખ કેમ બેઠું, મુજ સાથે વાતો કરવા. નારદજી કહે છે ચક્કરને, ઉઠી જોને તારું ગામ. કાલે પછી ચોરી થશે, લઈશ મારું નામ. આકાશ માર્ગે પક્ષિણી, તે વેગે ચાલી જાય. ઓખા બાઈ તો વાટ જુએ છે, મંદિર માળિયા માય. વા વાયને બારી હાલે, ખડખડાટ બહુ થાય. ચિત્રલેખા પાપણી તે હજુ ના આવી આય. ચિત્રલેખા ચાલી આવી, મંદિર માળિયા માય. ભલે આવી, હું જગાડું ભરથાર રે. કડવું 43. ઊંઘ્યા પિયુને જગાડીએ, ભર નિંદ્રામાંથી ઉઠાડીએ. મન સંગાથે એવા બીજીએ, બ્રહ્મ હત્યા તો સિદ્ધ લીજીએ. ભરથાર પહેલા ભામિની જે, અન્ન રાંધીને ખાય. વાગોળ થઈને અવતરે, ઊંધે મસ્તક ટંગાય. ભરથાર પહેલા ભામિની જે, સુવે સજ્જા માય. આંધળી ચાકરણ અવતરે, પડે માર્ગ માય. ભરથારનું જે કહ્યું ન માને, આપ મતિ જે નારી. તે અવતરે કોઈ બિલાડી માંજરી. ભરથારનું જે કહ્યું ન માને, તર છોડે નિજ કંથ. હડકાઈ કૂતરી અવતરે, એને માથે પડશે જંત. ઓખા કહે છે ચિત્રલેખાને, તું તો બોલે આપ. પિયું પોઢ્યા હોય પારણે, કરડવા આવ્યો હોય સાપ રે. કડવું 44. સ્ત્રી ચરિત્ર અને રડા, કોઈ તેનો ન લહે મર્મ. સ્ત્રી શામને ભોળવે, પણ ખોયો પોતાનો ધર્મ. ઓખા કહે છે ચિત્રલેખાને, હવે ન બોલીશ તું આડું. કહે તો મારા પિયુને, પગ ચાંપી જગાડું. ચિત્રલેખા કહે ઓખા બાઈ, આવડી ઉતાવળી શું થાય. એ મોટાનો કુંવર કહાવે, કાંઈક હશે હથિયાર. ઓશિકે જઈ જોવા લાગી, તો મોટી એક ગદાય. ઉપાડીને અળગી કીધી, ઓખા ચાંપી પાય રે. કડવું 45. મહાબળિયો તે જાગિયો, તેના બળનો નાવે પાર રે. હરુડ હાક મારી, કીધો છે હોંકાર રે. ધનક ધમક ડાકલા વાગે, ઠારો ઠાર રે. આ તો ન હોય રે, મારા બાપનું ગામ રે. દ્વારકામાં વસે સઘળા વૈષ્ણવજન રે. અહોરાત્રિ બેઠા કરે છે, ત્યાં સહુ કીર્તન રે. ભજન નાદ કેરા ચકરડા, તે હોય અપાર રે.
ભૂત ભૈરવ જોગણી અસુર કોઈની નાર રે, ડાકણી છો શાકિની છો, કોણ છો બલાય રે, ચિત્રલેખા કહે છે વીરા, ખમા ખમા ખમાય રે. કડવું 46. અનિરુદ્ધ તે જાગીને પેખે, ભુવનથી ઓરડા દેખે, કોણ કારણ અમને લાવ્યા હો, ચિત્રલેખા બોલે શિરનામી, તમને લાવી છું હું જાણી, ઓખાને કરો પટરાણી, વર વરવાને અરથ હો, તમને લાવ્યા હો, નારી ધન્ય દિસો છો કુંવરી, કન્યા તો થાય છે અન્યાય, કેમ પરણો હો અસુર નંદની હો. કડવું 47. બાણાસુરની નગરીમાં ગડગડિયા નિશાન રે, એણે રે શબ્દે અનિરુદ્ધ જાગિયા રે, જાગ્યા જાગ્યા જાદવરાય, જુગતીથી દેખે આ તો ન હોય અમારી નગરી, ન હોય પેખે રે, ન અસુરના માળિયા રે, અમારું ન હોય ગામ રે, ન હોય કનકની દ્વારિકા રે, ન હોય અમારી વાડી રે, અમે રમતા દહાડી રે, ન હોય પુષ્પ કનકનો ઢોલિયો રે, અહીંયા નાદ ઘણા વાગે, રણતુર ઘણેરા ગાજે રે, ન હોય શંખ શબ્દ સોહામણો રે, મને કોઈ રાંડ લાવી રે, મારી દ્વારિકાને છોડાવી રે, કઈ ભૂમિ મારે મુજને ભોળવ્યો રે, આ ઊંચા ઊંચા માળ લોઢે જડ્યા કમાળ રે, રત્નાગર શેનથી ગાજતો, ચિત્રલેખા બોલી વળતી રે, તમે જોઈને દેજો ગાળ રે, આવ્યા છો તો આ કન્યા સુખે વરો રે. ત્યારે અનિરુદ્ધ બોલ્યો વાત, મૂછે ઘાલી હાથ રે, જાણી જોઈને જાત ગળીમાં કેમ બોળીએ રે, મારો વડવો જુગ જીવન પ્રદ્યુમ્ન રાયનો તન રે, તે માટે નહીં પરણો દૈત્યની દીકરી રે, ચિત્રલેખા બોલી વાત રે, ઢાંકી રાખો તમારી જાત રે, હમણાં વાતો કાઢીશ વડવા તણી રે, સનકાસુરને મારી રે, 16,000 લાવ્યા નારી રે, તમે સમજો મન મારે, તારા બાપે એકે નથી પરણી રે, એકે લગ્ને નવવરિયા રે, નવ પૂછ્યા કુળને પળિયા રે, જાત ભાત કોઈની પૂછી નહીં રે, તારા બાપની જે ફોઈ અર્જુન સંન્યાસીને ગઈ રે, મોં કાઢીને બોલે એવું છે નહીં રે, જેણે વાયો વૃંદાવનમાં વંશ, જેણે માર્યો મામો કંસ રે, ધાવતા માસી મારી પૂતના રે, ધાવતા મારી માસી રે, કરી કંસની દાસી રે, કુળની વાત કહેતી નથી રે, તારો વડવો માખણનો ચોર, ચાર્યા વૃંદાવનમાં ઢોર રે, છાશ ઘીમાં તો ઉછર્યો રે, સત્રાજીત તે કાજે રે, મણી લેવા ગયા મહારાજ રે, ત્યાંથી પરણી લાવ્યા જાંબુવતી રીંછડી રે, લાંબા નખને ટૂંકા કેશ રે, વરવો દિશે વેશ રે, ભૂંડા મુખના છૂંછા ઉપર શું મોહી રહ્યા રે, કહો તો વાત વધારી કહીએ, નિકર અહીંથી છાના રહીએ રે, પૂછો છો તો કન્યાનું કુળ સાંભળો રે, તારો વડવો જુગ જીવન એનો વડવો કૈલાશનો રાજન રે, ઓખાની માડી તો મિયા સતી રે, હિમાચળની ભાણેજી રે, ગણપતિ તેનો વીર રે, ઉમિયાની અર્ધાંગેથી ઓખા ઉપજી રે, તારો વડવો જુગ જીવન એનો વડવો બળીરાજન, એક સમય બળીરાયે યજ્ઞ માંડ્યો રે, બળીરાય જગ્નનો અધિકારી, તારો વડવો ભિખારી રે, 3.5 ડગલા માટે કર જોડિયા રે, આટલી વડાઈ શાને કરો છો, એના બાપની ભૂમિમાં રહો છો રે, કર્મહીણના કપાળમાં કોઈ ચોડે નહીં કંકુ રે, કહો તો વાત વધારી કહીએ, નિકર અહીંથી છાના રહીએ,
આવ્યા છો તો આ કન્યા સુખે વરો રે. કડવું 48. અનિરુદ્ધ વળતો કોપ્યો, ક્યાં ગઈ મારી ગદાય, બે જણના મારી કરું કટકાય. તમો જાણ્યો અહીંયા લાવી, કર્યું ભલેરું કામ, તમને બે જણને મારી, ઉડી જાઉં દ્વારકા ગામ. ઓખા ત્યારે થરથરી ધ્રુજી, વેગે આવી આડી, મારા પિયુને હું મનાવું, તું લાવી તે તારો પાડ રે. કડવું 49. મારા સોરઠિયા સુજાણ, મળ્યા મને મેલશોમાં, મારા જીવના જીવન પ્રાણ, મળ્યા મને મેલશોમાં. મારા હૈયા કેરો હાર, મળ્યા મને મેલશોમાં. સાસુડીના જાયા, મળ્યા મને મેલશોમાં. સ્વપ્ને સિદ્ધ ઝાલ્યો તો હાથ, ચાલો તો કાઢું પ્રાણ, મળ્યા મને મેલશોમાં. ત્યારે અનિરુદ્ધ બોલિયા વાણ, સાંભળ સુંદરી એ અબળાએ નાખ્યા બોલ, અમશું લડી, મારા વડવાની વાત કાઢી જે વઢી. ત્યારે ઓખા બોલી વાત, એ છે દાસલડી, કૌભાંડની તે આપ પગની ખાસલડી. ત્યારે અનિરુદ્ધ બોલ્યા વાણ, હવે હું તને વરું, તમે ગાળો દીધી સાર, મારું વેર વાળ્યું ખરું. ચિત્રલેખા બોલી વાણ, ગાળો દીધી સહી, તમે બે થયા છો એક, પરણાવું સહી. પરણાવવાની પેર સગડી મેં લહી, મને મળ્યા નારદ મુન્ય, વિદ્યા શીખવી. ત્યારે ઓખા બોલી વાણ, હવે વાર શેની, પરણાવ માળિયા માય, રાજકુંવરી નાની. કડવું 50. માળિયામાં મિથ્યા અગ્નિ પ્રગટ કીધી રે, માળિયામાં દેવતા સાક્ષી લીધા રે. માળિયામાં નારદ તુંબર વાય રે, માળિયામાં કળશ ચોરી બંધાય રે. ચિત્રલેખા પહેલું મંગળ વર્તાય રે, પહેલે મંગળ શાશા દાન અપાય રે. ચિત્રલેખા આપે છે કરની મુદ્રિકાય રે, દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે. માળિયામાં બીજું મંગળ વર્તાય રે, બીજે મંગળ શાશા દાન અપાય રે. ચિત્રલેખા આપે છે 16 શણગાર રે, દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે. માળિયામાં ત્રીજું મંગળ વર્તાય રે, ત્રીજે મંગળ શાશા દાન અપાય રે. ચિત્રલેખા આપે નવસર હાર રે, દાન લે છે કૃષ્ણ તણો કુમાર રે. માળિયામાં ચોથું મંગળ વર્તાય રે, ચોથે મંગળ શાશા દાન અપાય રે. ચિત્રલેખા આપે છે ગાયોના દાન રે, દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે. માળિયામાં સમે વર્તે સાવધાન રે, માળિયામાં આરોગ્યા કંસાર રે. માળિયામાં 4 સૌભાગ્યવતી તેડાવો રે, ઓખાબાઈને સૌભાગ્યવતી કહી બોલાવો રે. માળિયામાં ઓખા અનિરુદ્ધ પરણી ઉઠ્યા રે, માળિયામાં ત્યાં તો સૌનેય મેરું થાય રે. કડવું 51. બોલ્યા સુખજી પ્રેમ વચન, સાંભળ પરીક્ષિત રાજન, મળીને બેઠા સૌ સહિયર નારી, વદે વચન કૌભાંડ કુમારી. સુખ ભોગવો શ્યામાને સ્વામી, ચિત્રલેખા કહે શિરનામી. બાઈ તું કરજી પિયુના જતન, રાખ હાથે આવ્યું રતન. વર કન્યા સુખે રહેજો, બાઈ મુજને જાવા દેજો. અન્ન બેનું આપે છે રાય, ત્રીજું કેમ સમાય. તમો નર નારી રીજે કીજે, હવે મુજને આજ્ઞા દીજે. બોલી ઓખા વળતી વાણી, મારી સહિયર થઈ અજાણી. હવે સખી ઓખા વળતી ભાખે, કેમ બાઈ જીવું તુજ પાખે. આપણે બે જણ દિન નિર્ગમશું, અન્ન વહેંચીને જમીશું. દુઃખ થાશે તો દઈશું થાવા, પણ નહીં દઉં તુજને જાવા. બેની હું તો રહીશ ભૂખી, તુજને નહીં થવા દઉં દુખી. હું આપીશ મારો ભાગ,
હમણાં નથી જવાનો લાગ, મા બાપ વેરી થયા છે મારા, મેં તો ચરણ સેવ્યા છે તમારા. તુજ તાતને ઘેર ન જવાય, જાય બાણા સુરને થાય. ચિત્રલેખા કહે સુણવાણી, મારી સહિયર થઈ અજાણી. પ્રધાન પુત્રી કહેવાઉં છું માત્ર, હું છું બ્રહ્માણીનું ગાત્ર. તુજ અર્થે લીધો અવતાર, મેળવ્યા નારી વરથાર. એમ કહી કરી પ્રસન્ન, ચિત્રલેખા ગઈ બ્રહ્મસદન. ઓખાએ આંખડી ભરી, કંથે આસના વાસના કરી. સ્વામી આશા બાંધી નારી, પછી ચિત્રલેખાને વિસારી. જે દહાડે તુજને સ્વપ્ન, તે દહાડે મુજને સ્વપ્ન. જાણે પરણ્યો છું ઓખા નારી, ઉઘાડી મેલીતી બારી. બેને સરખી વિજોગની પીડા, નર નારી કરે ક્રીડા. બેની ચડતી જોબનની કાયા, પ્રીત બંધને બાંધી માયા. નેહ જણાવે ઓખા નારી, રમે અનિરુદ્ધ કુંજ બિહારી. જે જોઈએ તે ઉપર આવે, ભક્ષ ભોજન કરે મન ફાવે. પહોંચ્યો ઓખાના અભિલાષ, પછી આવ્યો અષાઢ માસ. આવ્યા વર્ષા કાળના દન, મેઘ ગાજે વરસે બહુ પરજન્ય. ચમકે આકાશે વીજળી ઘણી, બોલે કોકિલા વાણી મધુરી. મહાતપસીના મન ડોલે, ત્યાં તો બપૈયા બહુ બોલે. તેલ મર્દન કરે છે અંગે, કેસર ચંદન ચરણે રંગે. આંખે અંજન આભરણ સાર, તંબોળ કેરા આહાર. નીલવટ ચાંદલો તેવો, ચંદ્ર શરદ પૂનમના જેવો. શીશ ફૂલ સેંથો સિંદૂર, તેને મોહ્યો અનિરુદ્ધ સૂર. કાને ઝાલ ઝબકતી જોઈ, કાન કુંવર રહ્યો છે મોઈ. નાકે સોહીએ મોતીની વાળી, તેને રહ્યો અનિરુદ્ધ નિહાળી. મોહ્યો મોહ્યો ભ્રુકુટીને જોડે, મોહ્યો મોહ્યો તે મુખને મોડે. મોહ્યો મોહ્યો છે ટીલડી વડે, મોહ્યો મોહ્યો કેશની લટે. મોહ્યો ઘૂઘરી ના ગમકે, મોહ્યો ઝાંઝરને ઝમકે. દીઠું મેળીએ સુંદર કામ, તેણે વિસાર્યું દ્વારિકા ગામ. ઘણું ભક્ષ ભોજન કરે આપ, તેણે વિસર્યા માને બાપ. પામ્યો અધરામૃત પકવાન, તેણે વિસાર્યું હરિનું ધ્યાન. ઓખા સુખ તણો સાગર, તેણે વિસાર્યો રત્નાગર. અનિરુદ્ધને ચાલે છે ગમતી, નારી હીડે નરની ચાલે છે નમતી. નારી નારી મુખે ઓચરતા, હીડે ઓખાની પૂંઠળ ફરતા. ઘેલો કીધો મરજાદા મેલી, નવ જુએ દિવસ કે રાત્રિ. રાત દિન નિરગમે છે રમી, ચારે આંખે જરે છે અમી. શુદ્ધ બુદ્ધ તો વિસરી તહીં, એટલે ચોમાસું ગયું વહી. વલણ ચોમાસું તો વહી ગયું, આવ્યો આસો માસ રે. કન્યા ટળી નારી થઈ, ઓખા પામી સુખ વિલાસ રે. કડવું 52. વર્ષા ઋતુ વહી ગઈ રે, રમતા રંગ વિલાસ સુખ પામ્યા ઘણું રે. એટલે આવ્યો અશ્વિન માસ, એક સમય સહિયર આવી. શરદ પૂનમની રાત, માણે કઠારી પૂર્ણિમા રે. ઉત્તમ દિસે આસો માસ, ચંદ્રમાને કિરણે બેઠા. હિંડોળે નરનાર, હાસ્ય વિનોદ મારે કરતા વિવિધ વિલાસ. રક્ષક રાયનો રે તેણે દીઠી રાજકુમારી. કન્યા રૂપ ક્યાં ગયું રે, ઓખા દિસે મોટી નારી. ચિત્રલેખા ક્યાં ગઈ રે, એકલી દિસે છે ઓખાય. રાતી આંખ લડી રે, ફૂલી દિસે છે કાયા. હિંડે ઉરઢાંકતી રે, થયા છે નખપાત અધરમાં શ્યામતા. કોઈ પુરુષ દંતનો ઘાત, સેવક સંચર્યો રે, એવો દેખીને દેદાર. મંત્રી કૌભાંડને રે, જઈને કહ્યા સમાચાર. પ્રધાન પરવર્યો રે, જ્યાં અસુર કેરો નાથ. રાયજી સાંભળો રે, મંત્રી કહે છે જોડી હાથ. લૌકિક વાર તારે કાંઈ આપણને લાંછન,
જીભ્યા છેદીએ રે કેમ કહીએ વજ્ર વચન, બાળકી તમ તણી રે તે તો થઈ છે નારી રૂપ, વાર્તા સુણી રે આસનથી ઢળ્યો ભૂપ, ધ્વજા ભાંગી પડી રે એ તો અમથી અકસ્માતે, બાણ કોપ્યો ઘણો રે મંત્રી સાંભળ સાચી વાત, શિવે કહ્યું તે થયું રે તારી ધ્વજા થશે પતન, તે વારે જાણજે રે રીપુ કોઈક થશે ઉત્પન્ન, જાઓ મંત્રી તમો પુત્રી કેરી પેર, તેને કોઈ જાણે નહીં તેમ તેડી લાવો ઘેર, પ્રધાન પરવર્યોને સાથે ડાયા ડાયા જન, ઓખાજી માળીએ રે હેઠે રહીને કહે વચન, કૌભાંડ ઓચર્યો રે ઓખાજી દ્યોને દર્શન, ચિત્રલેખા ક્યાં ગઈ રે ચાલો તેડે છે રાજન, ઓખા થરથર ધ્રુજતી રે પડી પેટડિયામાં ફાળ, શું થાશે નાથજી રે આવી લાગી જંજાળ, રખે તમે બોલતા રે નાથજી દેશો ના દર્શન, મુખ ઉડી ગયું રે ઓખા નીર ભરે લોચન, બાળા બહુ વ્યાકુળી રે કાંઈ કદળી કેરે રે વર્ણ, કસ્યા વિના રે કંચુકી પહેરી અવળે વર્ણ, બારીએ બાળકી રે ઊભી રહીને ત્યાં આવી, કૌભાંડે કુંવરીને રે ભયંકર વચને બોલાવી, ચિત્રલેખા ક્યાં ગઈ રે તું એ કલડી દીસે બાળ, કન્યા રૂપ ક્યાં ગયું રે ખીજશે બાણાસુર ભૂપાળ, શરીર સંકોચતી રે કરતી મુખડા કેરી લાજ, ઘરમાં કોણ છે રે મુજને સાચું કહો ને આજ, ગંડ સ્થળ કર ધરી રે કોઈ પુરુષ દંતનો ઘાત, ક્ષણઘટ તાણતી રે બોલી ઓખા ભાંખી વાત, શરીર સારું નથી રે ચિત્રલેખાએ કીધું શયન, તેને હું આકળી રે દુઃખથી નીર ભર્યું લોચન, મંત્રી ઓચર્યો રે ઓખા બોલી આળ પંપાળ, હેઠા ઉતરો રે નહીં તો ચડીને જોઈશું માળ, વલણ માળ જોઈશું તમ તણો ભાંગશે તમારો ભાર રે, એવું જાણીને હેઠા ઉતરો રાય કોપ્યો છે અપાર રે, કડવું 53મું, કન્યાએ ક્રોધ જણાવ્યો હાકોટ્યો પ્રધાન, લંપટ બોલતા લાજે નહીં ઘડપણે ગઈ શાન, કન્યા પાપી પ્રાણ લેવા ક્યાંથી આવ્યો બોલતો શુદ્ર વચન, એ વાત સારું કરવી જોઈશે જીભલડી છેદન કન્યા, હું તો ડાહ્યો દાનવ તને જાણતી ભારે ખમ કૌભાંડ, એવું આળ કોને ન ચડાવીએ ભાંગી પડે રે બ્રહ્માંડ, કન્યાએ કહેવા દેને મારી માતને પછી તારી વાત, હત્યા આપું તુજને કરું દેહનો પાત, કન્યાએ કૌભાંડ લાગ્યો કંપવા પુત્રી પરમ પવિત્ર, પછી કાલાવાલા માંડ્યા જાણ્યું સ્ત્રી ચરિત્ર, કન્યાએ બાઈ રાજાએ મને મોકલ્યો લોકે પાડ્યો વિરોધ, ઓખાજી પૂછવા માટે આવડો શો ક્રોધ, કન્યા એવું કહેતા સેવક મોકલ્યો બાણાસુરની પાસ, રાજાએ મંત્રીને કહાવ્યું જુઓ ચઢીને આવાશ, કન્યા કૌભાંડ કોપ કરીને ગાજીયો વગડાવ્યા નિશાન, માળીએથી બંને ઉતરો બાણાસુરની આણ, કન્યાએ દાસને આપી આજ્ઞા સ્તંભ કરો ને છેદન, ઓખાએ આંસુડા ઢાળિયા ચંપાશે સ્વામિન, હોંકારો અસુરનો સાંભળી ઊભો થયો અનિરુદ્ધ, મેઘની પેઠે ગાડીઓ કંપી નગરી બદ્ધ, મંત્રી કહે સુભટ સાંભળો કોઈ જોધો બોલ્યો અહીં, આપણા નાદે ઉઠ્યો મેઘ શબ્દેથી સહી, કન્યાએ ઓખાએ નાથને બાથમાં ઘાલિયા, શું જાઓ છો વહી માંડી જુઓ યુદ્ધને હવડા જાઉં કહી, કન્યાએ આશો ઉધમ વઢવા તણો
નથી બાપનું ધામ, દાનવને માનવ જીતે નહીં, ન હોય ઋતુ સંગ્રામ. કન્યા. નાથ કહે સુણ સુંદરી, વાત સઘળે થઈ, હવે ચોરી શાની આપણે, બેસીએ બારીએ જઈ. કન્યા. વલણ જઈ બેઠા નર નારી બંને, વાત વિપરીત કીધી રે, છજે બેઠા કાનકુંવર, ઓખા ઉછંગે લીધી રે. કડવું 54. જોડી જોવાને જોધ મળ્યા ટોળેજી, ઓખાને બેસાડી અનિરુદ્ધ ખોળેજી, કંઠમાં બાવલડી ઘાલીને બાળાજી, દેખી કૌભાંડને લાગી જ્વાળાજી. જ્વાળા પ્રગટી ઝાળ પ્રગટી, સુભટ દોડ્યા સબળા, મંત્રી કહે ભાઈ સબળ શોભે, જેમ હરિ ઉછંગે કમળા. લઘુ સ્વરૂપને લક્ષણવંતો, આવી સુતા સંગ બેઠો, જ્યાં સ્પર્શ નહીં પંખી તણો રે, માળિયામાં કેમ પેઠો. નિશંક થઈને છજે બેઠા, નિર્લજ નર નારી, હાસ્ય વિનોદ કરે ઘણો, લજ્જા ન આણે મારી. ઓખાએ અપરાધ માંડ્યો, ધાઈ ધાઈ છે સોઈ, પ્રધાન કહે એ પુરુષ મોટો, કારણ દીસે કોઈ. અંબુજ વરણી આંખલડીને, ભ્રુકુટી રહી ખમખમી, રોમવાળી વાંકી, વળી વઢવા રહ્યો ટમટમી. મમાળ ઘેર્યો, સુબટ સર્વે બોલે છે આનંદ, અહો વ્યભિચારી ઉતર હેઠો, એમ કહે કૌભાંડ. અલ્પ આયુષ્યના ધણી, જમપુરીનો માર્ગ સત્ય, અસુર સરીખા રીપુ માથે, કેમ થઈ બેઠો સ્વસ્થ. બાણાસુરની દીકરી, તેને ઇન્દ્રે ન થાય આળ, તે રાજકુંવરીની સંગે, તું ચઢીને બેઠો માળ. સાચું કહે જેમાં શીશ રહે, કોણ નાત કુળને ગામ, યથાર્થ તું ભાખજે, કેમ સેવ્યું ઓખાનું ધામ. અનિરુદ્ધ વળતા બોલિયો, સાંભળો સુભટ માત્ર, ક્ષત્રિ નંદન હું ઈચ્છાએ આવ્યો, બાણનો જમાત્ર. મંત્રી કહે અલ્યા બોલ વિચારી, ઉતરશે અભિમાન. જમાત્ર કોનો બાળ કોનો, કોણે દીધું કન્યાદાન. અપરાધી પૂરણ ઉતર હેઠો, તને બાણ રાયની આણ. આ દાનવ તારો પ્રાણ લેશે, મરણ આવ્યું જાણ. વિચાર જાણ જીવ્યાનો જો, પડ્યો રણવાસે ચૂપ. સિંહ હોય તો હાકે ઉઠે, પણ દીસે છે જાંબુક. બેઉ જણાને જોઈને, પાછો ચાલ્યો કૌભાંડ. કૌભાંડનું વાક્ય સાંભળી, બોલ્યો બળીરાજાનો તન. સાંભળતામાં 4 લાખ યોદ્ધા, મોકલ્યા તત્કાળ. તે ઓખાએ દીઠા આવતા, પડી પેટમાં ફાળ. કડવું 55. કામિનીએ જ્યારે કટક દીઠું, ઓખા થઈ નિરાશ. અરે દૈવ આ શું કીધું, મનમાં હતી મોટી આશ. વાલા કેમ વઢશો રે, મારા પાતળિયા ભરથાર વાલા કેમ. ટેક. અરે પિયું તમે એકલા, કરમાં નથી ધનુષ્યને બાણ. એ પાપી કોપીઓ, તે લેશે તમારા પ્રાણવાલા. આછી પાળી ઘીએ જબોળી, માહે આંબા રસ ઘોળી. તમે જમતા હું પીરસતી, ભરી કનક કટોરી વાલા. આળોટે પાળોટે અવની પર, રુદન કરી અપાર. બોલાવી બોલે નહીં, નયણે વરસે આંસુની ધાર. વળી બેસે ઉઠે ને વળી, થાય વદન વિકાસણ વીર. તીવ્ર બાણ જ્યારે છૂટશે, સહશે કેમ કોમળ શરીર વાલા. મારા માતા પિતાને જાણ થયું, ને કટક મોકલ્યું પ્રૌઢ. પાપી બાપે કંઈ નવ જાણ્યું, બાણાસુર મહામૂઢ વાલા. કડવું 56. ઘેલી નારી કાલાવાલા, જે કરો તે ફોક. અમો એવું યુદ્ધ કરીએ, તે જાણે નગરના લોક. તું જાણે પિયું એકલાને હાથે નહીં હથિયાર. તારા બાપે 4 લાખ મોકલ્યા,
તે મારે મન છે ચાર. તું જાણે પિયું એકલાને કર નહીં ધનુષ્યને બાણ. એક ગદા જ્યારે ફરશે ત્યારે લઈશ સર્વના પ્રાણ. ચિત્રલેખા ચતુર નારી વિધાત્રીનો અવતાર. ઓખાએ તે ધ્યાન ધર્યું આવી માળિયા મોજાર. એવું કહીને જોયું શૈયામાં ગદા તો નવદીઠી. ચમકીને પૂછ્યું ચિત્રલેખાને અંગ લાગી અંગીઠી. ચિત્રલેખા કહે મહારાજ હું તો ચતુર થઈને ચૂકી. મેં જાણ્યું મુझને મારશે ગદા દ્વારિકામાં મૂકી. અનિરુદ્ધ કહે શાને વઢું મારે હાથ નથી હથિયાર. ચિત્રલેખાએ નારદ સંભાર્યા માળિયા મોજાર. નારદ કહે મુझને કેમ સંભાર્યું કૌભાંડ કેરી તન. મહારાજ યુદ્ધે ચઢે અનિરુદ્ધ દેજો આશીર્વાદ વચન. નારદે આશીર્વાદ દીધો સૌભાગ્યવતી ઓખાબાઈ. ભલો ભલો પુત્ર પ્રદ્યુમનનો ચિરંજીવી અનિરુદ્ધભાઈ. ભલો ભલો તું પુત્ર પ્રદ્યુમનનો વીર ઘણો વિકરાળ. અંતરિક્ષ ઊભો હું જોઉં છું આણ સવરનો કાળ. અલ્યા ઘણી વાર તો બેસી રહ્યો ને વાત તણું નહીં કામ. બૈરામાં બાકરી બાંધી બોળ્યો બાપનું નામ. અનિરુદ્ધ કહે શાને વઢું હથિયાર નથી કંઈ એક. જોધા ઝાઝા શોર કરે છે ત્યાં શો કરવો વિવેક. નારદ કહે છે ઓખાબાઈને તું આદ્ય જગતની માત. તારું સામર્થ્ય હોય જેટલું જે આપ સ્વામીને હાથ. ઓખાએ એક ભોંગળ લઈને કાઢી આપી બહાર. સ્વામીના કરમાં આપી તેમાં 1000 મણનો ભાવ. વીર વિકાસી ભોંગળ લીધી માળિયામાં ઘાય. 4 લાખ જોધા તરવરિયા તે સામે યુદ્ધે જાય. ગેડી ગુપ્તી ફરસી તુંબર છૂટે ઝાઝા બાણ. માળિયાને ઢાંકી દીધું જેમ આભલિયામાં ભાણ. આવતા બાણ એકઠા કરીને પાછા નાખે બાળ. ઊંચેથી આવી પડે છે આણે સવરનો કાળ. ભડાક લઈને ભોંગળ મારી અનિરુદ્ધે જેણી વાર. તે રણકારા કરતી આવી તેણે કર્યો ઘણો સંહાર. અનિરુદ્ધ કેરો મારતે યોદ્ધાથી ન ખમાય. મારી કટક સર્વે કટકા કીધું આપે નાઠા જાય. રહો રહો શા માટે નાસો કાં થાઓ રાંક. હું તમારા કાજ આવ્યો છું મારો ન કાઢો વાંક. અંગ ધ્રુજે કાંઈ ન સૂઝે આવ્યા રાયની પાસ. બાણાસુર શું બેસી રહ્યો ને કટક થયું નાશ. જોધા સહુ નાશ થયા રે હું ચોરીથી નાઠો સાર. તમને આવ્યો સંભળાવવા ઘણું કરી પોકાર. નાસ રાજા ભોંગળ આવી પ્રાણ તારો જાય. બાણાસુર પડ્યો ગાભરો દેવ આ તે શું કહેવાય. બીજા રાયે 6 લાખ મોકલ્યા જય કરો સંગ્રામ. મારી બાંધી લાવો કહું છું એને તો આઠામ. જોધા આવ્યા જોરમાં તે કરતા મારો માર. 6 લાખ આવી ઊભા રહ્યા તેના બળતણો નહીં પાર. કોઈ એકને 2 જોજન ઊંચા જે કહેવાય. કોને માથે શિંગડા લોચન ઉદર સમાય. ખડગ ખાંડા તુંબર ફરસી ગોળા હાથે નાળ. તોપ કવચ રણભાલા બરછી મુદગર ને ભીંડી માળ. સાંગ ગેડી ગુપ્તી ગદાને ઝળકતી તલવાર. બાણાસુરના યોદ્ધા તે કરતા મારો માર. કંઈક કચ્ચર ઘાણ થયાને કોઈક ના કકડાય. કુંભ સ્થળ ફાટી ગયાને પડ્યા તે પૃથ્વી માય. અનિરુદ્ધે પછી વિચાર્યું ગદા પડી છે ધણ. જોધા આવ્યા જોરમાં તે કેમ પામશે મરણ. પછી પડતું મૂક્યું પૃથ્વી પર ગદા લીધી હાથ. કાળ ચક્રની પેઠે સેજે સૌ સંહાર્યા સાથ.
કોઈ જોધાને ઝીકી નાખ્યા, ઝાલ્યા વળતી કેશ. કોઈને અડબોથ મૂકીને કોઈને પગની ઠેસ. કોઈના મોઢા ભાંગી નાખ્યા હાથની લપડાકે, કોઈને મારી કો કીધો ભોંગળને ભડાકે. એમ હુલ્લડ કર્યું ને ત્રાસ પાડ્યો, બુમરાળ બહુ થાય. 6 લાખ ચકચૂર કરીને ગયો માળિયામાંય. નાઠા જોધા વેગે ગયા, જ્યાં છે બાણાસુરરાય. નાસ રાજા ભોંગળ આવી પ્રાણ તારો જાય. ન હોય કંઈ નાનો કુંવર, દીસે છે કોઈ બળિયો. ઘણી વારનો યુદ્ધ કરે છે, કોઈનો ન જાય કળિયો. કૌભાંડને તેડાવી પૂછ્યું, હવે શું કરવું કાજ? આટલે છોકરે નીચું જોવડાવ્યું, ધીક ધીક મારું રાજ. મતવાલો મહાલે માળમાં, જય જોધાએ સભામાં સંભળાવ્યું. કૌભાંડને ચડિયો કાળ, મતવાલો મહાલે માળમાં. જુગ જીત્યું પણ કોઈ નવ દીઠું, સ્વર્ગ મૃત્યુ પાતાળમાં. કહો કૌભાંડ હવે શું, મારો લાગ્યો ભારે ભૂપાળમાં. મતવાલો સહુ સૈન્યનું સામર્થ્ય ભાંગ્યું, બહુ બળ દીઠું છે બાળ મારે. 10 લાખનો દાટ જ વાળ્યો, હજી છે વઢવાની ચાલમાં મતવાલો. કહો પ્રધાન હવે શી વલે થાશે, બાણ પડ્યો જંજાળ મારે. રાતમાં જઈને રોકી રાખો, નાસે પ્રાતઃકાળમાં મતવાલો. વિકિયારે વળગ્યો તે નહીં થાય અળગો, જેમ માખી મધજાળ મારે. બાળકને બકરી શાને ધારો, જણાય સિંહની ફાળમાં મતવાલો. બાળકને જે બાંધી લાવે, તેને વધાવું રતન ભરી થાળથી રે. સિંહપણું વેરાઈ ગયું ને, થયો સંગ્રામ શિયાળ મારે. મતવાલો. કડવું 57. કૌભાંડ કહે, તું સાંભળ રાજા, કહું એક સાચો મર્મ. એ ભોંગળે 10 લાખ માર્યા, તેને ન રહ્યો તારો ધર્મ. અચરજ એક લાગે છે મુજને, પડી અસંગે વાત. એક ભોંગળે 10 લાખ માર્યા, કીધો મહા ઉત્પાત. પૂર્વે મેં તને પૃચ્છવ્યો, અહંકારે થયો તું અંધ. અહંકારે લંકા ગઈ, રામે રે માર્યો 10 સ્કંદ. અહંકાર ચંદ્રમાએ કર્યો, તેને રોહિણી શું સંજોગ. 26 નારી પરહરી, માટે ભોગવે ક્ષયરોગ. એવા અહંકાર હું અનેક કહું, સાંભળને ભૂપાળ. વાંક કોઈનો કહાડીએ નહીં, પણ ફૂટ્યું તારું કપાળ. અહંકાર તુજ બાપે કર્યો, જેણે જીત્યા 10 દિક્પાળ. વામન રૂપ વિઠ્ઠલે ધરીને, બળી ચાંપ્યો પાતાળ. અહંકાર કોઈનો છાજ્યો નહીં, ગર્વ ન કીજે રાય. ગર્વ કોઈનો રહ્યો નહીં, તમે વિચારો મનમાય. પહેલી ધજા ભાંગી પડી, વરસ્યો રુધિરનો વરસાદ. નક્ષત્ર તૂટી પડ્યું ને, થવા માંડ્યો ઉત્પાત. હવે તત્પર થઈને સેના, સાંભળો નહીં નાઠાનું કામ. 10 દિશા તું જીતીને આવ્યો, છોકરો બોલ્યું તારું નામ. રાય પહેલા મેં તને પૃચ્છવ્યો, પ્રતાપ તારો પ્રત્યક્ષ. આ સમય એ વિલોકતામાં, ઉદય પામ્યો અસ્ત. સ્વર્ગ મૃત્યુ પાતાળમાં, કહેવાયો તું એક. તરણાવત તુજને કર્યો, એ છોકરે વાળ્યો છેક. વચન એવું સાંભળી રાયની ગઈ છે સુધને શાન. સ્થૂળ અંગ દેખી રાજાનું, વળી બોલ્યો પ્રધાન. કૌભાંડ કહે તું સાંભળ રાજા, પરાક્રમ મારું પ્રચંડ. શશક ઉપર સિંહ અખંડ છે, તેમ પૃથ્વી કરું શતખંડ. કહો તો એને બાંધી લાવું, એમાંથી કેટલું કામ. શોણિતપુરના સુભટ કેરા, શોક ટાળું હાલ. રડિયાત થયા વચન સાંભળી, આપ્યા બહુ શણગાર. તું મારો વડો બાંધવ, આ તારા સર્વ ભંડાર.
જાઓ વીરા તમે જઈને કરી આવો શુભ કામ, વધામણી પહેલા મોકલજો, પેલા શત્રુનો ફેડી ઠામ. વચન શીશ ચઢાવીને ઉઠ્યો તેણે કીધો સૌ શણગાર, સૈન્યા સઘળી સજ્જ કરી, તેની શોભાનો નહીં પાર. મહા મોટો ગજગિરીવર સરખો મદગળિત કહેવાય, હીરા માણેક રત્ન જડિત અંબાડી, તેની જ્યોતે રવિ ઢંકાય. સૂર્યવંશીને સોમવંશી પાખોરિયા કે કાણ, મોરડે મોતી જડિત તેને હીરા જડિત પલાણ. અનેક અશ્વ દોડિયા આગળ ગમતા ન આવે પાર, અનેક પાલખી રથ ઊંટની તેને સુભટ થયા અસવાર. સિંહલ દ્વીપના હસ્તી મોટા તેને જડ્યા માણેક અપાર, મેઘાડંબર છત્ર ધરીને મંત્રી થયો અસવાર. નગારાનો ઘોષ વાગે શરણાઈઓના સૂર, સૈન્ય સઘળું પરવળ્યું જાણે સાગર આવ્યું પૂર. નાળ ગોળા કવચ ભાલા કરતા મારો માર, માળિયા આગળ ઊભો એટલે ઓખા કરે વિચાર. સ્વામી તમારા મનમાં આવે તો કહું વિનંતી આજ, ચિત્રલેખા દ્વારિકા લઈ જાય તો સાધે સઘળું કાજ. વચન સુણીને જ્વાળા લાગી ચડી અનિરુદ્ધને રીસ, ચરણ કેરી આંગળીથી જ્વાળા લાગી શીશ. યુદ્ધ વિશેષન મુખ ન રહું તો લાજે મારો વંશ, બાણાસુરને એણી પેરે મારું જેમ કૃષ્ણે માર્યો કંસ. એવા માહી જોદ્ધા આવ્યા દેવા લાગ્યા ગાળ, ક્રોધ ચડ્યો બહુ કાન કુંવરને કીધી ઈચ્છા દેવા ફાળ. વલણ ફાળ દઉં અંત લઉં હોંકારો તવ કીધો રે, ઓખાએ અનિરુદ્ધને માળિયામાં ઊંચકી દંડવટ કીધો રે. કડવું 58. ઓખા કહે કંથને એમ ન કીજે, બલિયા શું વઢતા બીજે. એ ઘણાને તમો એક, તાતે મોકલ્યા જોદ્ધા અનેક. દૈત્યને વાહન તમો પગપાળા, એ કઠણ તમો સુંવાળા. એને ટોપ કવચને બખ્તર, તમારે અંગે સોહે પીતાંબર. દૈત્યને સાંગને બહુભાલા, પ્રભુ તમે છો ઠાલા માલા. આ તો મસ્તાના છે બહુબળિયા, તમો સુકોમળ પાતળિયા. પહેલું મસ્તક મારું છેદો, સ્વામી પછી અસુરોને ભેદો. તમારી દેહને દેખીને હું તો મોહું, નેત્રે યુદ્ધ કરતા કેમ જોઉં. મોવા દૈત્ય કરે હોંકારા, પ્રભુ પ્રાણ કંપે છે મારા. ઈચ્છા અંતરમાં પેઠી, દૈત્યે માળિયું લીધું વીંટી. ઘણો ક્રોધી વિરોધી છે બાણ, હાકે ઇન્દ્ર જાય આસમાન. જનસ્તંભે તાતની હાકે, બાણે સૈન્ય ચઢાવ્યું ચાકે. જેને નામે તે મેરુ ડોલે, ચક્રધારી સરખાનું નવ ચાલે. ક્ષત્રિય સાથ રહે છે બીતો, તમે કઈ પેરે એને જીતો. મંત્રી રહ્યો છે દંતજ કરડી, શે ધાઓ છો મૂછો જ મરડી. કંથ કહે ન કરું સંગ્રામ, નાસી પેઠાનો કિયો ઠામ. હવે જીવતા છૂટવું નહીં, સૈન્ય મારીએ સામા થઈ. નથી ઉગરવાનો ઉપાય, ત્યારે ભય પામી શું થાય. નાઠે લાંછન લાગે કુળમાં, જેમ શશીને લાંછન મુખમાં. મહુવર વાજે મણિધર ડોલે, ન ડોલે તો અળસિયા તોલે. ધન ગાજે કેસરી દે ફાળ, ન ઉછળે જો જાણવો શિયાળ. મંત્રી શોભે દેખીને દળ, ન શોભે તો વ્યંઢળ જાણ. હાકે વાઘ ન માંડે કાન, જાણવો નિશ્ચય શ્વાન. ઘરમાં જોધો રહે કો પેસી, તો ચરણ વિનાનો રહે બેસી. એમ કહીને ઓખા અળગી કીધી, ગાજ્યોને ભોંગળ લીધી. અસુર સૈન્યમાં જઈને અડિયો, છજેથી કપીની પેઠે પડ્યો. જેમ ચંદ્ર પેસે વાદળમાં, તેમ અનિરુદ્ધ લીધો વીંટી દળમાં.
અસુર કહે એ માનવી કશું, બહુ સિંહમાં બગલું પશુ. જો મુકટ મંત્રીને ચરણે ધરે તો તું મૃત્યુ થકી ઉગરે. તેના આવા વાક્ય સાંભળી અનિરુદ્ધ હાયો હુંકારો કરી. નાખી દૈત્ય ખાંડા મુગદલ, તેમ વિષ્ણુ નાખે ભોંગળ. 20 સહસ્ત્ર અસુર સૌ તૂટ્યા, એક વારે બહુ છૂટ્યા. આયુધ ધારા રહી છે વરસી, છૂટે પરિધ આયુધને ફરસી. થાય દાનવ ટોળે ટોળા, વરસે ભીંડી માળને ગોળા. બોલે દુંદુબીના ગડગડાટ, થાય ખાંડા તણા ખડખડાટ. હાંકે હસ્તીને પાડે સુસવાટ, રથ ચક્ર વાજે ગડગડાટ. હોય હયના ઘણા હણહણાટ, દેખી દોયેલો નાથનો ઘાટ. થાય ઓખાને ઉચાટ, પછી દાનવનો વાળ્યો દાટ. અનિરુદ્ધે મુકાવી વાટ, કોઈને ઝીંક્યા ઝાલી કેશ. કોઈને ઉડાડ્યા પગની ઠેસે, કોઈને હણ્યા ભોંગળને ભડાકે. કોઈના મોં ભાંગ્યા લપડાકે, કોઈને ભાલા વાગ્યા ભચોભચ. કોઈના નાક વાઢ્યા ટચ. કોઈ અધકચરા કોઈ પૂરા, મારી સૈન્ય કર્યું ચકચૂર. તે રણમાં ભયાનક ભાસે, બળ દેખી ઓખા ઉલ્લાસે. મેં તો આવડું નહોતું જાણ્યું, ચિત્રલેખાએ રત્ન જ આણ્યું. થાય પરસેવો અનિરુદ્ધ દીલે, પોતાના વસ્ત્રમાં ઓખા ઝીલે. ભડગાજ્યોને પડ્યું ભંગાણ, નાઠો કૌભાંડ લઈને પ્રાણ. થઈ બાણાસુરની જાણ, એક પુરુષે વાળ્યો ઘાણ. અસુરને ચઢ્યો બહુ કોપ, સજ્યા કવચ આયુધને ટોપ. વાગી હાંકને ચઢ્યો બાણ, એ તો થઈ ઓખાને જાણ. વલણ જાણ થઈ જે તાત ચડ્યો, કોણ જીતશે સહસ્ત્ર હાથ રે. ઓખા આંખ ભરતી રુદન કરતી, સાદ કરતી નાથ રે. કડવું 59. મારા સ્વામી હો ચતુર સુજાણ, બાણ દળ આવ્યું રે જાદવજી. દિશે સૈન્ય ચારે પાસ, હવે શું થાશે રે જાદવજી. એવા બળિયા સાથે બાત, બાત કેમ ભીડો જાદવજી. સામો દૈત્ય છે કુપાત્ર, માટે ડરીને હીડો રે જાદવજી. એ દળમાં આવ્યું બળવંત, દિશે રાતા રે જાદવજી. એકલડા અસુરના મુખે, રખે તમે જાતા રે જાદવજી. ઓ ગજ આવો બળવંત, દંત કેમ સહેશો રે જાદવજી. અસુર અવર્ણ ધાય, તણાયા જાશો રે જાદવજી. એવું જાણીને ઓસરીએ, ન કરીએ ક્રોધ રે જાદવજી. એકલડાને આશરો શાનો, માનો પ્રતિબોધ રે જાદવજી. ધીરા થાઓ ન ધાઓ, વઢો તો ફાંસુ રે જાદવજી. મારી ફરકે છે જમણી આંખ, વરસે છે આંસુ રે જાદવજી. મને દિવસ લાગે છે ઝાંખો, ભોંગળ હેઠી નાખો રે જાદવજી. હું તમને સમજાવું આવાર, વચન મારું રાખો રે જાદવજી. તમો મુજ દે હલડીના હંસ, મૂકો ને જુદ્ધ રે જાદવજી. પાછા વળોજી લાગું પાય, માનો મારી બુધ રે જાદવજી. ઘેલી દિશે છે તરુણી આ શીટેવ રે રાણીજી. અમો બાણ થકી ઓસરશું તો કરશું સેવ રે રાણીજી. આવ્યો બાણાસુર ભૂપાળ, તેને હું મારું રે રાણીજી. એના છેદું હાથ હજાર, દળ સંહારું દૈત્યનું રે રાણીજી. અનિરુદ્ધ રણ થકી ઓસરે, તો લાજે શ્રી ગોપાળ રે રાણીજી. અંત આપણો આવ્યો, હવે આવે નાઠે આળ રે રાણીજી. વલણ નાઠે આવે આળ, નવ કીજીએ આવા વાદ રે. કહે પ્રેમાનંદ ઓખાબાઈએ, અનિરુદ્ધને કર્યો સાદ રે. કડવું 60. ઓખા કરતી કંથને સાદ રે હઠીલા રાણા. ઓ શા સારું ઉન્માદ, હો હઠીલા રાણા. હું તો લાગુ તમારે પાય, હો હઠીલા રાણા. આવી બેસો માળિયા માય, હો હઠીલા રાણા. હું તો બાણને કરું પ્રણામ,
હો હઠીલા રાણા, છે કાલાવાલાનું કામ, હો હઠીલા રાણા, એ તો બળિયા સાથે બાથ, હો હઠીલા રાણા, તે તો જોઈને ભરીએ નાથ, હો હઠીલા રાણા, એ તો તરવું સાગર નીર, હો હઠીલા રાણા, બળે પામીએ ન પેલે તીર, હો હઠીલા રાણા, મને થાય છે માઠા સુકન, હો હઠીલા રાણા, મારું ફરકે છે જમણું લોચન, હો હઠીલા રાણા, મારો મોતીનો તૂટ્યો હાર, હો હઠીલા રાણા, ડાબે નેત્ર વહે જળધાર, હો હઠીલા રાણા, દિશે ગગને ઝાંખો ભાણ, હો હઠીલા રાણા, દિશે નગરી તો ઉજ્જડ રાન, હો હઠીલા રાણા, રૂવે વાયસ ગાયને સ્વાન, હો હઠીલા રાણા, એવા શુકન માઠા થાય, હો હઠીલા રાણા, ધ્રુજતી દેખું ધરણ, હો હઠીલા રાણા, એ તો સાગરે શોણિત વરણ, હો હઠીલા રાણા, આવ્યા અગણિત અસવાર, હો હઠીલા રાણા, માહો માહે થાય છે હાહાકાર, હો હઠીલા રાણા, ઓ દુંદુભી વાગ્યો ધાય, હો હઠીલા રાણા, એ તે સૈન્યા તમ પર ધાય, હો હઠીલા રાણા, ઓ આવ્યું દળવાદળ, હો હઠીલા રાણા, ઓ ઝળકે ભાલાના ફણ, હો હઠીલા રાણા, પાખર બખ્તર પહેર્યો ટોપ, હો હઠીલા રાણા, દૈત્ય ભરાયા આવે કોપ, હો હઠીલા રાણા, આ વાજે ઘૂઘરમાળ, હો હઠીલા રાણા, અશ્વ દેતા આવે ફાળ, હો હઠીલા રાણા, એ તો શૂરવીર મહાકાળ, હો હઠીલા રાણા, હવે થાશે કોણ હાલ, હો હઠીલા રાણા, નાથ જુઓ વિચારી મન, હો હઠીલા રાણા, જૂદ રહેવા દો રાજન, હો હઠીલા રાણા, જો લોપો મારી વાત, હો હઠીલા રાણા, તમને માત પિતાની આણ, હો હઠીલા રાણા, આવ્યો બાણ તે પ્રલય કાળ, હો હઠીલા રાણા, મેઘાડંબર છત્ર વિશાળ, હો હઠીલા રાણા, વલણ મેઘાડંબર છત્ર બિરાજે, ઉલટી નગરી બધરે, અગણિત અસવાર આવ્યા, તેણે વીંટી લીધો અનિરુદ્ધ રે. કડવું 61. આવી સૈન્યા અસુરને અનિરુદ્ધ લીધો ઘેરી, કાનકુવરને મધ્યે લાવી, વીંટી વળ્યા ચોફેર. અમર કહે શું નિપજશે ઈચ્છા પરમેશ્વરની, રિપુના દૈત્યના જૂથ માહે, અનિરુદ્ધ લઘુ કેસરી. બાણ રાયને શું કરું જો ભોંગળ ધરી ફોગટ, વેરી વાયસ કોટી મળ્યા, હવે કેમ જીવશે પોપટ. બાણાસુરે સુભટ વાર્યા નવ કરશો કો ઘાત, વીંટો ચોદિશ સહુ મળીને પૂછું એને વાત. માળીએથી ઓખા બાઈએ રુદન મૂક્યું છોડી, પિતા પાસે જોધા સર્વે હાથ રહ્યા છે જોડી. બળવંત દિશે અતિ ઘણો સૈન્યા બિહામણી, પવન વેગી પાખરિયા તે રહ્યા રે હણહણી. આ દળ વાદળ કેમ સહેશો ઓ સ્વામી સુકોમળ, અરે દૈવ હવે શું થાશે પ્રગટ કામના ફળ. દેવના દીધેલ દૈત્ય મુવા, તેને દયા નહીં લવલેશ, કાચી વયમાં નાથજીને નથી આવ્યા મુછને કેશ. 4 દિવસનું ચાંદરણું તે ચઢી ગયું છે લેશ વહી, આ જોધા પિયુને મારશે દૈવડા જીવું નહીં. અર્ભક તમારો એકલો તેને વીંટી વળ્યા અસુર, એવું જાણીને સહાય કરજો ઓ સામળિયા સૂર. કષ્ટ નિવારણ કૃષ્ણજી હું થઈ તમારી વહુ, જો આંચ આવશે તમ પુત્રને તો લજવાશે જાધવ સહુ. પ્રજાના પ્રતિપાળ છો તમે પનોતા મોરારી, સંભાળ સર્વેની લીજીએ નવ મૂકીએ વિસારી. અમને તો પણ આશા તમારી, અમે તમારા છોરું, લાજ લાગશે વૃદ્ધને કોઈ કહેશે કાળું ગોરું. પક્ષ પલાણ પ્રભુજી પુત્રની કરવા પક્ષ, ભગવાનને ભજતી ભામિની ભરથાર છે રિપુ મધ્ય. મુખ વક્ર નેત્ર બિહામણા, મુખે મૂછો મોટી, એવા અસુર આવી મળ્યા એક શંખને
સપ્તકોટી દળ વાદળ સેના ઉલટી. મધ્ય આણ્યો અનિરુદ્ધ વીર, વીંટ્યો વેરીએ જેમ મક્ષિકાએ મદ. ધનુષ્ય ચઢાવ્યા 500, બહુ ચઢાવ્યા બાણ. ગાયે ગુણીજન ગુણ બહુ, ગડગડે નિશાન. અનંગ અભરક એમ વીંટ્યો, જેમ શોભે છે ઇન્દુ લઘુ. જેમ ઉલટે ધણીને લલાટે, શ્વેત બિંદુ લઘુ. કુંજરની સૂંઢ સરખા શોભે છે ભુજ. સરાસન સરખી ભ્રુકુટી, નેત્ર બે અંબુજ. તૃણ માત્ર જે વઢતો નથી, બાણના જે બાહુ. અનિરુદ્ધ અસુર એવા શોભે, જેમ ચંદ્રમાને રાહુ. આવી જોયું વક્ર દ્રષ્ટે, મૂછો મોટી ચક્ષ વપુષો ભાવે. ભુજ ભાલાને કેશરૂપનું છે જેમ વૃક્ષ. આ સમે કોવાડાને અથવા ભોંગળ રે કરધારી. અરે ટાળું રીપુ સંસારના, ઉતારું એનો ભાર. શિવ બાણનું બળ છે માહી સર્વનો સાર. કે પેટાળમાં પૂર્વજ વસે છે, પિંડ લેવા કાઢે છે હાથ. કાષ્ટના કે લાખના એણે ઘડીને ચોડ્યા કર. અથવા કોઈ પંખી દિશે વંખેર્યો છે પર. ત્યારે હસવું આવ્યું બાણને, એ શું બોલે બાળ. કૌભાંડ સાંભળો એ તમને દે છે ગાળ. બળીસુત અંતર બળ્યો ને લોકમાં તે બળવાન. શું કરું જો લાંછન લાગે, નિકર વિધિએ દઉં કન્યાદાન. સુબટ નિકટ રાય આવ્યો, બોલિયો બહુ ગર્વે. નફ્ફટ લંપટ નથી લાજતો, વીંટ્યો હણવા સર્વે. કુળ લજામણો કોણ છે, તસ્કરની પેઠે નિર્લજ્જ. અપરાધ આગળથી કેમ ઉગરે, જેમ સિંહ આગળથી અજ. અમસ્યો આવી ચઢ્યો, કાંઈ કારણ સરખું ભાસે. સાચું કરે જેમ શીરા રહે, તુજ બાળક રહે વિશ્વાસે. કોણ કુળમાં અવતર્યો, કોણ માત તાતનું નામ. અનિરુદ્ધ કહે વિવાહ કર્યો, હવે પૂછ્યાનું શું કામ. પિતૃ પિતામહ પ્રસિદ્ધ છે, દ્વારિકા છે ગામ. છોડી છત્રપતિની વર્યો, હવે ચતુર મન વિચાર. વૈષ્ણવ કુળમાં અવતર્યો, મારું નામ છે અનિરુદ્ધ. જો છોડશો તો નક્કી બાંધી નાખીશ સાગર મધ્ય. બાણાસુર સામે જઈને કૌભાંડ વળતું ભાખે. ચોરી કરી કન્યા વર્યો તે કોણ વૈષ્ણવ પાખે. પુત્ર જાણી કૃષ્ણનો પછી બાણ ધસે છે કર. નિશ્ચય કન્યાવરી મારું દૈવ બેઠું ઘર. રીસે ડોકું ધૂણાવીને ધનુષ્ય કરમાં લીધું. બાણાસુરે યુદ્ધ કરવાને દળમાં દુંદુભી દીધું. કડવું 62મું. આવ્યો કુંવર રથે ભાથા ભરી, આવ્યો બાણાસુર વેગે કરી. જોધાને નવમાએ શૂર, ચડી આવ્યું જેમ સાગરપુર. વાજી પંચ શબ્દ રણતૂર, મારી જોધા કર્યા ચકચૂર. બાણાસુરના છૂટે બાણ, છાઈ લીધો આભલિયામાં ભાણ. થયું કટક દળ ભેળા ભેળ, જેમ કાપે કો વાડે કેળ. આવ્યા એટલા ધરણી ઢળ્યા, તેમાં કોઈ પાછા નવ વળ્યા. આવી ગદા તે વાગી શીશ, નાઠો હસ્તી પાડી ચીશ. બાણાસુર ઉપર ભોંગળ પડી, ભાગ્યો રથ કડકડી. રાયની ગઈ છે શુદ્ધને સાન, પછી બોલે છે રાજન, સાંભળો મારા પ્રધાન. હાય હમણાં ભોંગળ આવશે, જાણું છું જે જીવડો જશે. પ્રધાન કહે કેમ થયા અજાણ, ક્યાં ગયું મહાદેવનું બાણ. મેલો તો થાય કલ્યાણ, આ ફેરી એનો બંધાશે પ્રાણ. તે લઈ બાણાસુર પાછો ફર્યો, તે ઉપર માળીએ સંચર્યો. અનિરુદ્ધે વિચારી વાત, હવે હું જોડું હાથ. શિવનું વ્રત તે સાચું કરું, વચન એનું મસ્તક ધરું. અનિરુદ્ધે બે જોડ્યા હાથ, બાણાસુરે મેલ્યું બાણ. આ ફેરી એ બંધાઈ પડ્યો, ઉપરથી પર્વત ગગડ્યો. લાતો ગળદા પાટું પડે, તે દેખી ઓખા રડે.
ત્યાંથી મનમાં વિચાર જ કર્યો, લાતો ગળદા પાટું પડે, એ દેખી ઓખા રડે. ત્યાંથી મનમાં વિચાર જ કર્યો, અનિરુદ્ધને લઈને સંચર્યો. મારતા કુંવરને લઈ જાય, ઓખા રૂવે માળિયા માય.